હું બોલવું છું એની ફોન હોય તો મારા છોડેલા ભાઈ મને જોય કદાચ વખો પડી ગયો હોય તો હું ઝેરી લીશું કકુઆઈ વેલા ભાવેશ મારા રખડી જાવે ન રખડે તો મુમલાની કકુન મારું કકુનું સેવક રખડી જાય રોઈ જાય ઓશિયાંગા પલડ્યા હોય રાતની ઊભું ના ઈ હોય મુયન હક ના ખાવા દ્યું તો મારું જગતમાં ધૂણવામાં ધૂળશે અને વખો મટાડો ડેડોલની હાઈકોર્ટ વગર ઉધાર થવાના નથી મોલ્લે દાડે મારી ગાયું રોયું હોય અને વેલા મારી કુંવાસ્યું જો મોલ્લે દાડે વહુની દારૂ રોઈ હોય એક ભવના બે ભવ કરવા પડ્યા મારી ગાયને વખા નહીં પડ્યા હોય મગન દુનિયા ફેટવી છે આજ તમારા મારા થઈ જવું છે મારી ગાયો રોઈ છે ને આજ ભણિયા રોય છે એ દાડા મારી ગાયના વહુ નતા એ દાડા કોને લોખાયા હશે એ દાડા મો મલા રાયમોલની માતાએ લોખાયા છે દુનિયા ભોણા ફેટાવું એટલું ફેટાવો ડેડોલ વગર ઉધાર નહીં વખાબટ કરવા હોય તો મારા પંજામાં લીધેલા હોય ને કોઈ દાડો પંજા છૂટી નહીં હું કકુભાઈ માતા છું પણ ભાઈ ભોણા એટલું કહું છું તોય મારો ભોણિયો છે વખો મટાડ્યો હોય તો મારા કખુ જોડે આવજે અને મારો ન્યાય તોડવો હોય તો શું કહું છું ભાઈ તો તારો વખો બંધ કરી દઉં એવું હું કકુભાઈ માતા કહું છું અને મારો સમય આવે અને રણ મેદાનમાં જો કદાચ સિરોહી તલવાર લઈને ઉતરી પડું ને જો ભોણા રાજન સિરોહી તરવાલ મેણની બાર કાઢું એટલે તો ગોડી તૂર થઈ જો જેટલી ગડા મારી કકુની જ મેણમાં હોય એટલી ગા તો કોઈ દાડો આબરૂ રાખ્યાવણી રહેતી નહીં પણ મેણની બાર થાય એટલે તો હું કોઈ ભુવાના બાપની હગી થતી નહીં શું કહું છું ભાઈ રાજન મેદોન મો ખેલનારી કકુ મેદોન મો ગોમ વચ્ચે હમણાં શ્રીફળ બદલે વળજી નથી રમતા રમતા હતા ને એક શ્રીફળ બદલે ના વાળી આખું ગોમ ભેગું કરીને ઓઢોના બારું વાભળ્યું હતું ને નારળ ચેવડું પડ્યું મારો ભુવન બે સહરદ પુણ્યમે રમતા હતા નારિયેળ આવડું થઈ ગયું ને ખાલી ખાઈ ગયો તો નારળ તો લીધાવણી ના આવી હમણાં એક રબારીના ઘેરથી જઈશું કોકના ફુવારા જશે 3 ફુવારા લેવા ખાલી વળી જઈશું અને મારો એક નિયમ છે કે અણે અને અણવાની ટેવ છે ભુવાની માતાની બેની
કોઈ એમ કહે ને હું દારૂ ને મારા ભુવાના એમ કહું કે ઓને હણી નોખવાનો એટલે હણી જ નોખું પાછો ઓન નહીં છોડવાનો એટલે નહીં છોડતી એને વાત કરવી હોય કરે અને કોઈ એમ કહે ને કે રેવા ઓના જોડેથી ખોબલા ભરવાના છે ગાડો ભરવાના છે એને કદી ગાડો ભરી દઉં છું પાવર હોય એને છોડતી નહીં અને ગરીબ થઈ જાય ને તો ખોટું કર્યું એટલે મારા સેવકનો મીડિયો તો ચગાવું જ બેટાનો બેટાને સમાજમાં તો ઢંઢેરો પીટાઈ દઉં ડેડોલની કકુ વળજી દી એ તો મારી ટેવ છે પાછી રાજન પૈસા નહીં લેવાના લાખ કર્યા હોય તો એમ કહી દેવાનું કે 90,000 છોડ્યા 10 જ લઈ જવા છે પણ સોશિયલ મીડિયા પેલું બીજી વાર બીજાને ભૂલ ના કરે સાવો થાય તો મને સોની મોની 5 વાગે વાળતા નહીં આવડતું રેવા હું 9 વાગે ખરા બપોરે વળનારી છું સભાવાળો પણ મારા થઈ જો ને સતનું હોય તો ભાઈ પણ તાજુઆ કોઈ એમ કે રૂપિયા આલી દઉં ભુવા 10 લાખ રૂપિયા રાતના 12 વાગે વાળી દે કે ના ભાઈ તમારી પેઢી નહીં ખરા બપોરે વાળવી હોય ને 2 ઢોલ વેત આવજે નકે લાતી નહીં કાકડો એટલે સભાવાળું ભુવા કદાચ આ વેલા ભુવન કગરી પડો તો વેલો ભુવો તો લાસારી મેં એમ કે હવે ખરડોહણની માતા લાય દોઢ ને ઢોલ નહીં વગાડવા હું તો એમ કહું ભાઈ ઢોલ લાવવાના કે ના તો માતા નહીં વળવાની ભાઈ મારે જતું રહેવું છે વેલાની ખબર છે ચોક શરમ આવતી હોય ને તો વેલોની ડેડોલ હમું ભટકાવે ને ડેડોલ ભટકાવે એટલે ભાદરો દોર કરી નાખું પાછું એ નક્કી છે પાછી અને આજે કહું છું મારી વસ્તી બેઠી મારા સેવક બેઠા ના ગોઠતો હોય ને એના નાથ વાળવાની વહીશું તો ડેડોલ ના ગોંદરા હમો છોડી મેળવાનો અને નાથ ના નોખું તો મારું નોમ ઢોલી માતા લાગે પણ મારી ગાયના મજા અને વેલા આ ઘેર ધૂણું છું મારી કુવાસી એક ઓરતો કરી રહી છે કોકની જમી લેવા નાજુ ને અને કોકની જમી વેત કે હવા મારી ગાયનો ટવકો હવાર વેલો વભડીને જો જોડા પહેરવારું તો મારું નોમ મલાની માતા ના કહેવાય તમારા કાગળ લખેલા ફાટી જાય આ વિડિયા શૂટિંગ અમારે ચેનલ માંથી ઉતરી જાય રાજન ડિલીટ થઈ જાય પણ મારા કેમેરા મારેલા હોય અને મારી નજરમાં મારી કેમેરાને શૂટમાં લીધેલા હોય ને તો આ કે જો કદાચ ડિલીટ થવા દઉં તો મારું નોમ મલા રાયમોલની ઢોલી કકુ ના કહેવાય ઢીલો મત બોલ રાજન કદાચ મારા ભુવાની નજરમાં નહીં કદાચ ડેડોલ નો કકુ નો ભુવો કદાચ ડેડોલ છે કદાચ રાજસ્થાન છે ડેડોલ ની કકુ ના ભુવો ના નજરમાં નહીં પણ મારી કકુની તો નજરમાં પાક્કા છો મારા તો ખૂણે ખૂણે સીસીટીવી છે ભાઈ રેવા કોઈ એમ કહેતું હોય ને પકો ભૂવો ચો વભડે છે ઓમ કરો ને ઓમ વેત કરો ને તમારી કકુના તો નજરમાં પાકા છો
મારા ભુવાની નજરમાં નહીં, પણ નજર જો કદાચ મેં રાશી છે ને બહુ અને મારા કેમેરા આવી જો ને હો વર જતા રે પણ ડેડોલની ગાદી બાપા નાખો ને એટલી કે હજુ ડિલટ મારું તો મારું નોમ માતા લાગવાની. આ ભૂમિ મારી, આ જગ્યા મારી, તમે મારા. હમણાં માતાએ કીધું કે ઓને રાશુ છે કકુ હોત ને તારા ઘરનું આબરૂ રાખે. આ ઘરનું નખો જ જાતું મેં બચાયું છે દીકરા, મેં આલ્યા તારા કુળની પેઢી મેં વધારી છે. સભાવાળું કોઈ દાડો આ ઘેર થાકલો નહીં આવે. દુનિયા ગમે કે પેલા દુનિયા તો ઓટા મારે, એની તાકાત નહીં કે મારા પડસાએ હેડે. મારા દીવાની શરત રાખજે, મારા મઢની રાખજે. ભાઈ ખૂટી જાય, કાકા કુટુંબ ખૂટી જાય તો ભલે ખૂટતું પણ તું મારાથી ના ખૂટતો. અને જો કદાચ ખૂટેલા ને પાછા લઈને ના મનાવું તો મારું નોમ મલાની બાબુ માતા ના કહેવાય. કદાચ આવીશું અને મગન જો કદાચ શેટવે ઓટો મારી દી ખમા કહીને ઘેર આવીશું તો ફરતી ફરતી એક દાડો આવું જો રજવાડા ના બનાવી આલું તો મારું નોમ માતા ના કહેવાની. મગન રેવો લાયો વિજય આયો તોય મારો, રેવો આયો તોય મારો, વેલો આવે તોય મારો કકુલો, ડેડોલ થી પ્રકાશ આવે તોય મારો કકુનો. મારું આટલું પાછળનું છોકરું મારું કકુનું આવે એટલે મારું થઈ ગયું. પણ ભુવા આવે કે ના આવે અને મારી કકુનો ભરોસો રાખજો. જરૂર હોકારો આલવા હોમી નાઉદ મારું નોમ મલાની માતા. ભાઈ પણ તારી પેઢી તારવા જો કદાચ મક્ષી જતો રહ્યો પણ હું મક્ષીની માતા નહીં જી. જો ઉદય ખૂણાની હોય ખચરી જગત ને તારા શેટવામાં ના બતાવું કે મગન ને અહીંયા મલા રાયમોલની માતા, ખરડોહણની માતા એવું આવી હતી ને ખમા કહી દીધી નિશાન ના બનાવું તો મારું નોમ માતા ના કહેવાય. આવું મારું કકુભાઈ નું કેવું છે સભાવાળું. પણ વેડા કેતી છે હું કકુભાઈ માતા એવું કેતું છું વેલા 2 ના 4 થાય ને 4 ના 8 થાય તારી પેઢી થાકલો નહીં આવે. પણ જ્યારે મારો કકુનો પ્રસંગ આવે એટલે તને કોઈ દુનિયાની ભોન રહેતી નહીં કે કકુ માટે હું કરવું હું ના કરું. આ ભૂવો આવે તો આર્યું ખાય ને આ ભૂવો આવે તો આ ખાય તો આ ભૂવો રાજી ને આ માતા મારી રાજી. આવા દલ રાખજે. જો કદાચ વેઢીએ થાકલો આવા દઉં મારું નોમ માતા ના કહેવાની. તમે ભણ્યા છો વેલો ની મારા ભણ્યા. તમે મારા છો હું તમારી છું. રાજણ સંજય મારી વેડાયું કહેતી છે રેવા ભાવેશ કીધું ને કે ફુગા જમ સડે એમ સડવા દેવાના. આકાશમાં હવા ના હોય એટલી ગાત આકાશ જ જાય. ગેસનો ફુગો ભરીને લાયો એટલે નેચો પડે ઉપર જાય પણ બરોબર ઊંચો જાય એટલે ખોકદાડો કોણું તો પડે ને પડે. કોઈ જિંદગી ભર ઉપર ના ડડડે. એટલે ફુગા જેમ જાતા હોય એમ રાજન જવા દેવાના. તમારે મારી લાઈનમાં રહેવાનું. અને
અને હવા નીકળી જાય એટલે સ્થળ ઉપર હતા ન લાવું તો મારું નોમ માતા ના કહેવાની. તમે મારા થઈ જાજો. જેટલા ફુગા સડે એટલા સડવા દો, પણ મારા હશો ને એ સ્થળમાં રહેજો, સલકાતા નહીં તો તમને મોય માતા મારા થઈને રાશી અને કોઈ દાડો ફુગા નેસે નહીં આવવા. એ દયા ચઈ તારી દેહ મોગાડ્યા દે ડંકા માથે હાથ તારો પાસા અને નયા બંકા. એ દયા ચઈ તારી દેહ મોગાડ્યા દે ડંકા માથે હાથ તારો પાસા અને નયા બંકા. એ મારું આયતું કકુભાઈ ભાઈ તારા મંદિરે વળી આવું ન્યાલ કરજો કકુ મારી તમે સો મારી માવડી પ્રકાશ મોમાની માતા કકુભાઈ છે રાજન, મારું કકુભાઈ નો મોડવો છે, મારો મોડવો છે એટલે આટલી ધૂણીજી. સંજય મારું છે એટલે ધૂણીજી શું મારું છે. કાલ બીજનો દાડો છે તો મારા ભુવાના એમ છે ઉજાગરો થાય તો થાય, પણ રેવા મારી કકુના ઘેર જવાનું છે. પણ હું માતા વેલા એટલું પૂછું, મારા કકુભાઈ ના રોમે એવું કે છે સંજય દલા પાવળિયા મોતી 32 જીભ વચ્ચે દોત વચ્ચે 32 દોત વચ્ચે જો જીભ ને રહેતા આવડે છે ચોય કસરાશે નહીં. જો આઘા પાસી થાય તો એના દુશ્મનો 32 છે, પેલી એક જ છે. રાજન મોય જીભ તો એક જ છે ને બોલવા માટે, એની આજુબાજુ એના દુશ્મનો કેટલા છે? 32. એટલે 32 જીભ ને રહેતા આવડશે તો કોઈ દાડો પેલા નડશે નહીં, નકે ચીવેડાની કસરાઈ જા. એટલે મારા થઈને રહેજો. તો દુનિયા ઓટા મારે જો પૂરું ના પાડી આલું તો મારું નોમ રેવા માતા ના. જો મજા થઈ જશે. રાજન સંજય કચ્છ જો કાઠિયાવાડ જો દુનિયા ફરો, પણ હું કકુભાઈ માતા એવું પૂછું, મારા થઈને રહો તો કોઈ દાડો ઝોલો નહીં આવે. અને નોમ ગવરાયું છે હજી 12 મહિના થાય એટલે એક ગીત એવું આવવાનું છે ને એવું ટ્રેન્ડિંગમાં નોખું તો દુનિયા જોતી રહી જાય. વેટિંગ ના કરાવું મારું આવું મારું કકુભાઈ નું કહેવું. લો ભાઈ મારી વસ્તીને મજા, મારી ગાય દીકરીને મજા. જેને જેને મને કકુભાઈ ને નમ્યું છે, કોઈ બેઠા બેઠા હાથ જોડ્યા છે, જેના વર્તા છે, જેની વાતો મનમાં પડી છે, કોઈને કહેવરાય કોઈને નહીં કહેવરાય, કોઈનું ઓતેડું રોયું છે તો મનમાં હાથ જોડજો. જો પૂરું કરવા ના આવું તો મારું નોમ મલા રાયમોલની માતા ના કહેવાનું. પેલા લ્યો મજા રહે. મારો રોમ દરેક દી આબરૂ રાખશે. ઓર્ગેન વાળા ઢોલી સૌને મજા. અન હું કકુભાઈ પેટ ભરી નાસી આલું છું, દરેક ની આબરૂ રાખશે. મોદી તારે મજા આવો, મોદી સરકાર છે.